હું આવ્યો છું રાજકોટના પિઝા ઝોનમાં, જે રાજકોટના સૌથી જૂના પિઝા આઉટલેટવાળા તરીકે ઓળખાય છે. માત્ર 180 રૂપિયામાં બધી જ વસ્તુઓ અનલિમિટેડ ખવડાવે છે, જેમાં 5 પ્રકારના પિઝા, ગાર્લિક બ્રેડ, હોટ સલાડ, કોલ્ડ સલાડ, કોલ્ડ ડ્રિંક્સ, આ બધી જ વસ્તુઓ અનલિમિટેડ ખવડાવે છે. ઓફર છે એ નવરાત્રી દરમિયાન 16 તારીખથી લઈને 20 તારીખ સુધી છે. કોલ્ડ સલાડ 16 છે. ઓકે. હોટ સ્ટાર્ટર 6. ઓકે. આ બધું પહેલા આપણે આપતા હતા, હમણાંથી ચેન્જીસ કરીને ડ્રાય સ્નેક્સ એડ કર્યા છે 8. ગુલાબજામુન એડ કર્યા છે. જે આપણે પિઝાની વાત કરતા હતા, 5 પ્રકારના પિઝા. માર્ગીટા પિઝા છે, થિન ક્રસ્ટ પિઝા છે, અને અત્યારે માર્કેટમાં ટ્રેન્ડ ચાલુ છે 7 ચીઝ પિઝા. તો આપણે ટ્રેન્ડમાં એડ કરી છે 7 ચીઝ પિઝા. ₹180 આ પ્રાઇઝમાં તમને ભાગ્યે જ કદાચ કે આ વસ્તુ જોવા મળશે, અને એ પણ પૂરો દિવસ માટે, સવારના 11 થી રાતના 1 વાગ્યા સુધી. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું, ને હું છું અત્યારે રાજકોટ સિટીમાં. હું આવ્યો છું રાજકોટના પિઝા ઝોનમાં, જે રાજકોટના સૌથી જૂના પિઝા આઉટલેટવાળા તરીકે ઓળખાય છે. 2013માં એમની શરૂઆત થઈ હતી, અત્યારે 2023, એટલે ઓલમોસ્ટ એમને 10 વર્ષ જેવું થઈ ગયું છે. લોકેશનની વાત કરું તો રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર રિલાયન્સ મોલની એક્ઝેક્ટ સામે, જ્યાં એમનો એક્ઝિટ ગેટ છે રિલાયન્સ મોલનો, એની એક્ઝેક્ટ સામે ફર્સ્ટ ફ્લોર ઉપર આ જગ્યા આવેલી છે. માત્ર 180 રૂપિયામાં બધી જ વસ્તુઓ અનલિમિટેડ ખવડાવે છે, જેમાં 5 પ્રકારના પિઝા, ગાર્લિક બ્રેડ, હોટ સલાડ, કોલ્ડ સલાડ, કોલ્ડ ડ્રિંક્સ, આ બધી જ વસ્તુઓ 180 રૂપિયામાં અનલિમિટેડ ખવડાવે છે. હવે જાજી વાર નહીં કરીએ, ફટાફટ આપણે ઉપર જઈએ, ઓનરને મળીએ, આખી પ્રીમાઇસીસ તમને બતાવીએ, અને પછી આગળ બધું તમને ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં? આવો. સાહેબ તમારું નામ જણાવી દો ને. વિશાલ બાલદા. પરફેક્ટ લોકેશન શું કહેવાય? પિઝા ઝોન રિલાયન્સ મોલના બહાર નીકળવાના ગેટની એક્ઝેક્ટ સામે, 150 ફૂટ રિંગ રોડ, રાજકોટ. ઓકે. અને અત્યારે આ જે ઓફર તમે લાવ્યા છો, અંદાજે કેટલા દિવસ ચાલશે? ઓફર છે એ નવરાત્રી દરમિયાન 16 તારીખથી લઈને 20 તારીખ સુધી છે, એટલે કે મંડે થી ફ્રાઈડે સુધી. ઓકે. સવારના 11 થી આપણે ઓફર ચાલુ થાય છે, બરાબર, રાતના 1 વાગ્યા સુધી આપણે નવરાત્રીમાં ઓફર ચાલુ રાખવા. ઓકે. એટલે લંચ ડિનર બંનેની પ્રાઇસ સેમ હા, છે? આમાં કોઈ ટાઈમિંગ એવો ફિક્સ નથી કે 4 થી 6 કે એવું કોઈ નહીં. સવારે 11 થી આવે, રાતના 1 વાગ્યા સુધી એક જ રેટ, 180 જીએસટી સાથે. ઓકે. બધું આવી ગયું, જીએસટી બધું આવી ગયું. ડેઝર્ટ એક સિંગલ સર્વ છે, બાકી બધું સૂપ થી લઈને ડેઝર્ટ સુધી કહી શકાય. હા હા. અને એમ કહી કે 40 થી 45 આઈટમો આમાં બધી ઇન્ક્લુડ હશે? હા, 40-45 આઈટમ તો આવશે. અને ટેબલ ઉપર શું શું વસ્તુ આપણે સર્વ કરીએ છીએ? સ્ટાર્ટર સિવાયની બધી આઈટમ, જેમાં સૂપ પણ આવી ગયું, પાણીપુરી આવી ગઈ, બધી આઈટમ તમને ટેબલ ઉપર સર્વિસ મળશે. ઓકે. માત્ર એક ખાલી સ્ટાર્ટર રહ્યા, એ તમારે સેલ્ફ સર્વિસ એક લેવાના રહેશે કસ્ટમર. ઓકે. અને આને કયા પિઝા કહેવાય સાહેબ? 5 ટાઈપના પિઝા આપણે આપીએ છીએ. એમાં 2 પિઝા છે એ ફ્રેશ પેન આપશું, બાકી 3 પિઝા છે એ બાર્બિક પિઝા, જેમાં એક થિન ક્રસ્ટ પિઝા આવશે, ડબલ લેયર પિઝા આવશે, અને એક પફ પિઝા આવશે. ઓકે. હવે તમારી પરમિશન હોય તો એક કિચનમાં વિઝિટ કરાવીએ? ઓકે સર, મોસ્ટ વેલકમ. જી, થેન્ક યુ. આ કોલ્ડ સલાડ. ઓકે. કોલ્ડ સલાડ 16 છે. ઓકે. હોટ સ્ટાર્ટર 6. આ બધું પહેલા આપણે આપતા હતા, હમણાંથી ચેન્જીસ કરીને ડ્રાય સ્નેક્સ એડ કર્યા છે 8. ગુલાબજામુન એડ કર્યા છે. સ્વીટમાં ગુલાબજામુન? યસ, ગુલાબજામુન સ્વીટમાં એડ કર્યા છે. પછી બ્રેડ બટર જામ એડ કરેલ છે. ઓકે. નેક્સ્ટમાં શું શું? ડ્રાય સ્નેક્સમાં છે ભાખરવડી છે, ઓરેન્જ બાઇટ્સ છે, આપણે ભેળ, મમરાની જે ભેળ ખાતા હોય ભેળ, જી, નાચોઝ, પૂરી, ચનાજોર, ઓકે, બાઇટ્સ છે, અને ચિપ્સ છે, પોટેટો વેફર્સ છે. ઓકે. આ બધી વસ્તુઓ જે કંઈ બી અહીંયા રાખેલી છે ને, એ ઓલમોસ્ટ છે ને બધા છોકરાઓને ને એને મજા આવે ને એટલી બધી આઈટમો રાખે. હા, આ હમણાંથી જ આપણે સ્ટાર્ટ કરી છે, લાસ્ટ 1 મહિનાથી જ. આ ભેળ મેં આવી રીતના બનેલી પહેલી વાર જોઈ છે સાહેબ. ભેળ કસ્ટમરની ડિમાન્ડ હતી કે અમે 1-2 જગ્યાએ સિટીમાં ગમે ત્યાં ટેસ્ટ કરી છે, એટલે આપણે ચાલુ કરીને અત્યારે ડિમાન્ડમાં જ છે. હા, ભેળ આપણી ડિમાન્ડમાં આઈટમ છે. ઓકે. ઘણી વાર શું છે કે ચાટના ઓપ્શન રાખવાની તમારે મેકિંગ કરવાનું હોય, કિચનમાં જઈએ સાહેબ. અને પિઝા કેટલી પ્રકારના રાખી છીએ આપણે? 5 પિઝા 5 ટાઈપના રાખી છે, જે મેં કીધું આગળ પહેલા. હવે 7 ચીઝ પિઝા આપણે સ્ટાર્ટ કરવા જાય છે. ઓકે. જે આપણે પિઝાની વાત કરતા હતા, 5 પ્રકારના પિઝા. માર્ગીટા પિઝા છે, મતલબ આ ફ્રેશ પેન છે, આ ફ્રેશ પેન પિઝા છે, થિન ક્રસ્ટ પિઝા છે, પફ પિઝા છે, ડબલ લેયર પિઝા છે, ગાર્લિક બ્રેડ વિધાઉટ ટોપિંગ, વિથ ટોપિંગ. ઓકે. અને અત્યારે માર્કેટમાં ટ્રેન્ડ ચાલુ છે 7 ચીઝ પિઝા, તો આપણે ટ્રેન્ડમાં એડ કરી છે 7 ચીઝ પિઝા. તો આ અનલિમિટેડમાં જ આવશે? હા, 7 ચીઝ પિઝા અનલિમિટેડમાં આપશું. વાહ, તૈયારી કરો સાહેબ, ભૂખ લાગી ગઈ છે જોઈને.
જે કાંઈ બી ટેબલ ઉપર સર્વ કરે છે ને એ બધી વસ્તુ અત્યારે રાખેલી છે. 2 ટાઈપ્સ ઓફ સૂપ રાખેલા છે એમને. પિઝા જો આપણી પાસે અહીંયા રાખેલા છે. 2 ટાઈપ્સની ગાર્લિક બ્રેડ છે, પાણીપુરી છે અને કોલ્ડ ડ્રિંક્સ છે. કોલ્ડ ડ્રિંકમાં બી કેટલી બધી ચોઈસ છે તમારી પાસે, મિરિન્ડા, થમ્સઅપ, પેપ્સી, ફેન્ટા. અને ઇન્સ્ટાગ્રામ ઉપર eat&drive_ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે. સૌથી પહેલાં રીલ શૂટ કરતા હોય એના માટે એક બાઇટ લેવાઈ ગઈ છે. જે લોકો હજી સુધી એમાં ફોલો ન કરતા હોય ફોલો કરી શકે છે. પનીર ટિક્કા પિઝા આપણે એમના ટ્રાય કર્યા છે. ખાલી તમે એમનો બેઝ જો, એકદમ છે ને સ્પોન્જી છે, ફ્લફી છે. આ તમને છે ને આ પ્રાઇઝમાં, અનલિમિટેડ કોન્સેપ્ટમાં તમને ક્યાંય આ રીતના પિઝા ખરેખર ન જોવા મળે. બધા તમે પિઝા જોશો ને તો એવું નથી કે બધા સેમ લાગશે. પફ પિઝા છે તમે જુઓ. પછી આ છે એમના 7 ચીઝી, એ પણ એકદમ ફ્લફી દેખાય છે. બેઝ જુઓ તમે, એકદમ ચીઝી છે. અને લગભગ જે કોઈ બી યંગસ્ટર્સ હશે અત્યારે સૌથી વધારે ચીઝવાળા પિઝા ખાવાનો ટ્રેન્ડ અત્યારે રાજકોટ સિટીમાં ખાસ છે. અનલિમિટેડ કોન્સેપ્ટ જે છે ને એમાં આ રીતના પિઝા ખવડાવવા, એ ખરેખર ખવડાવી શકે, એ જ ખવડાવી શકે. આગળ મેં હાઇલાઇટમાં બી કીધું છે આગળ કે 10 વર્ષથી કાર્યરત છે આ લાઇનમાં. આટલો સારો અનુભવ છે એટલે શું છે કે એ વસ્તુ તમને આ ખવડાવવામાં ક્વોલિટી વસ્તુ તમને દઈ શકે છે. લાસ્ટમાં જે આ બ્રાઉની વિથ આઈસ્ક્રીમ તમને આપે છે એ જે 1 ટાઈમ સર્વ કરવામાં આવશે. તો પિઝા ટ્રાય કરીએ આપણે. 20 મિનિટથી આ ટેબલ ઉપર આ પિઝા હતા. રીલ શૂટ કરતા હતા, ફોટોગ્રાફ્સ લેતા હતા, તોય એટલા સોફ્ટ છે. નકર આ જે કોન્સેપ્ટ છે આ પ્રાઇઝમાં જે વસ્તુ ખવડાવતા હોય ઘણી જગ્યાએ તમે જુઓ ને તો તમને ડૂચા વળે મોઢામાં, તો બી એટલા નરમ સોફ્ટ ખરેખર સરસ છે. પનીરના પીસ નાખેલા છે. આ સૌથી મારા પ્રિય છે પફ પિઝા. વાહ, આ બધા કોર્નર સુધી તમે જુઓ ને લાસ્ટ સુધી તમને ચીઝ ને બધું દેખાશે. અને ટોપિંગ્સમાં ચેન્જીસ છે, ટેસ્ટમાં બી અલગ અલગ સ્વાદ આવશે. એવું નહીં કે તમને બધા ટેસ્ટ સેમ લાગે પિઝામાં. પાણીપુરી જોઈએ ટેબલ ઉપર પડી છે, પણ આજે આપણે લાસ્ટમાં એક આ બાઇટ લઈ લઈ ગાર્લિક બ્રેડનું. એક બાઇટ ઓલરેડી અમે રીલ માટે લઈ લીધું છે. પિઝા સાથે ટ્રેન્ડિંગમાં છે કે ભાઈ પિઝા હોય ને ગાર્લિક બ્રેડ, આ બે વસ્તુ તો સેમ ખાવાની જ હોય. ટેસ્ટ ખરેખર એનો બી સારો છે ગાર્લિક બ્રેડનો. કોલ્ડ સલાડ ને હોટ સલાડ ને એ બધી વસ્તુઓ તો આપણે આગળ બતાવી. ઘણા બધા ઓપ્શન્સ છે. એમાંય સ્નેક્સમાં 2-4 વસ્તુ એવી છે કે જે તમને ઓછી જગ્યાએ જોવા મળે. એ આપણે અત્યારે કંઈ ટ્રાય નથી કર્યું કેમ કે વિડીયો વળી બહુ લેન્ધી થઈ જશે. ઓલરેડી એમાં જે કંઈ બી મેઇન કોર્સમાં દેખાડવાનું હતું એ મેં તમને દેખાડી દીધું છે. અને લાસ્ટમાં જેમ આઈસ્ક્રીમની એ રાખેલું છે. હવે હું આગળ ફૂડની મજા માણું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને પ્લીઝ વધુમાં વધુ શેર કરી દેજો. 180 રૂપિયામાં આ પ્રાઇઝમાં તમને ભાગ્યે જ કદાચ ક્યાંક આ વસ્તુ જોવા મળશે, અને એ પણ પૂરો દિવસ માટે, સવારના 11થી રાતના 1 વાગ્યા સુધી. તો આ તહેવારમાં જરૂરથી એકવાર આ જગ્યાએ આવો, વિઝિટ કરો, ફૂડની આ મજા માણો. અને વિડીયો જો પસંદ આવ્યો હોય ને તો આ માહિતીને પ્લીઝ વધુમાં વધુ શેર કરો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.